ગાયનું ઘી, ખડી સાકર, ચ્યવનપ્રાશનો મસાલો, મધ, કેસર અને ચાંદીનો વરખ. ખડી સાકરને રાતે પાણી નાખીને પલાળી દીધી હતી, જેથી કરીને જલ્દી ચાસણી થઈ જાય. અને 5 કિલો આમળાની સામે 4 કિલો સાકરની ચાસણી કરવા મૂકી દેવાની. 5 કિલો આમળા ધોઈને કુકરમાં 1 સીટી વાગે ત્યાં સુધી બાફવું. આમળા બાફતી વખતે થોડુંક જ પાણી નાખવાનું. આમળા બફાઈ ગયા છે. આ આમળા ઠંડા થાય એટલે તેને રળિયા કાઢીને મિક્સીમાં માવો કરી માવાની આંખ વડે ચાળી વધારાના રેસા કાઢી નાખવા. આ આપણો આમળાનો માવો તૈયાર છે. જનરલી માવાને આંખમાં ચાળી નાખવો જોઈએ, પણ હું ક્યારેય આમળાને ચાળી નથી નાખતી, કારણ કે રેસા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા રહે છે. 5 કિલો આમળાના માવાને શેકવા માટે 500 થી 700 ગ્રામ ગાયનું ઘી લો. ઘીને ગેસ પર ગરમ કરવા મૂકો. આમળાને ગાયના ઘીમાં મીડિયમ આંચે શેકો. બે તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. માવાને સતત હલાવતા રહો. માવાનો કલર સહેજ ચેન્જ થશે અને દાણેદાર થઈ જશે. હવે માવો નીચે ચોટતો નથી, એટલે આપણો માવો શેકાઈ ગયો છે. થઈ ગયો છે. હવે તેને આપણે ચાસણીમાં મિક્સ કરશું. માવાની ચાસણીમાં મિક્સ કરતા જાઓ અને ગેસ પર ગરમ કરતા જાઓ, જેથી કરીને થોડો ઘણો પણ પાણીનો ભાગ હશે તે બળી જશે. જ્યાં સુધી મિશ્રણ ઘટ થાય નહીં ત્યાં સુધી તેને ગેસ પર ગરમ કરતા રહો અને મિક્સ કરતા રહો. મિશ્રણ ઘટ થવાને થોડીક વાર હોય ત્યારે ચ્યવનપ્રાશનો મસાલો 5 કિલોએ 300 થી 400 ગ્રામ જેટલો મિશ્રણમાં મિક્સ કરો. આપણે થોડો થોડો લઈને મિશ્રણમાં મિક્સ કરશું, જેથી કરીને ગંઠા ન થાય. મારે અહીંયા ક્વોન્ટિટી વધારે છે, એટલે એ પ્રમાણે ચ્યવનપ્રાશનો મસાલો ઓછો લેવાનો થાય. પણ તમારે જો 1 થી 2 કિલો હોય તો એ પ્રમાણે તમે લઈ શકો છો, કેમ કે જેમ આમળા વધારે એમ મસાલો થોડોક ઓછો લેવાનો થશે. આને સરખી રીતે મિક્સ કરી દો, જેથી જરા પણ ગોંઠા ન રહે. અને સતત હલાવતા.
હવે આ મિશ્રણમાં કેસર ઉમેરી દો. હવે આ આપણો ચ્યવનપ્રાશ ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે. તેને હવે આપણે રૂમ ટેમ્પરેચર પર ઠંડો થવા મૂકી દઈએ. ચ્યવનપ્રાશની ક્વોન્ટિટી વધારે હોય તો તમે 2 વેસલ્સમાં ચ્યવનપ્રાશને કટ કરવા મૂકી શકો છો. મિશ્રણ આટલું ઘટ્ટ થાય એટલે ચ્યવનપ્રાશ ઓલમોસ્ટ તૈયાર થઈ જવાનું છે. ચ્યવનપ્રાશ રૂમ ટેમ્પરેચર પર ઠંડો થઈ ગયો છે. હવે તેમાં આપણે 500 થી 700 ગ્રામ જેટલું મધ એડ કરીશું. મધ હંમેશા ઠંડા ચ્યવનપ્રાશમાં જ ઉમેરવાનું, કેમ કે મધની તાસીર છે તેને ગરમમાં એડ કરશો તો તેના ગુણધર્મ ચેન્જ થઈ જશે. અને ચાંદીનો વરખ એડ કરીશું. આમાં નટ્સ અને સોનાનો વરખ પણ એડ કરી શકાય. આને સરખી રીતે મિક્સ કરી દો. જો તમારે મધ એડ ન કરવું હોય તો પણ ચ્યવનપ્રાશ ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. એકદમ ઈઝી ને? તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. નેક્સ્ટ